પછી લાસ્ટમાં જ્યારે MRI કરાવ્યું CT સ્કેન તો એ સમયે એમને જાણકારી આપી ડૉક્ટરે કે તમારે ઓપરેશન ફરજિયાત કરાવવું જોશે, એના સિવાય કોઈ તમારી પાસે રસ્તો નથી. અને દવા વગર હાવ રેડી, હવે બધું કામે કરું. તો મિત્રો આજે આપણી સાથે કિરણ પ્રભુજી છે, જેમને પણ ખૂબ L4 L5 માં ગાદી દબાતી હતી, તેને હિસાબે સાયટિકાની ખૂબ તકલીફ હતી. તો આપણે પૂછીએ, પ્રભુ આપ ક્યાંથી આવો છો અને શું તકલીફ હતી? હું સાહેબ સુરતથી આવું છું અને હાલમાં મને જાન્યુઆરી મહિનાથી થોડો દુખાવો પેન રહેતો હતો. પછી લાસ્ટમાં જ્યારે MRI કરાવ્યું CT સ્કેન તો એ સમયે એમને જાણકારી આપી ડૉક્ટરે કે તમારે ઓપરેશન ફરજિયાત કરાવવું જોશે, એના સિવાય કોઈ તમારી પાસે રસ્તો નથી. હા, અને હું સુરત રહું છું હાલ, તો હીરામાં વ્યવસાયમાં સંકળાયેલો છું. તો મને એવું લાગ્યું કે ઓપરેશનથી બહુ બધા પ્રશ્નો ઊભા થઈ શકે. તો પછી મેં મારા જીજાજીને ફોન કર્યો, તે મોરબી રહે છે. એમને તમારું સજેશન આપ્યું કે સાહેબની મુલાકાત લો, એક વખત તમે જોઈ લો, જો તમને યોગ્ય લાગે તો અહીંયા તમે મુલાકાત લઈ એમનું ટ્રીટમેન્ટ કેવું છે કેવું નહીં જાણી લો બધું. અને હું આવું છું 6ઠ્ઠા મહિનાથી સપોઝ આવું છું, આજ મને 7મી. હા, તો મને બહુ સારું અનુભવાય છે એમ, અને જોબ બી હું રેગ્યુલર કરું છું, નો પેનલેસ થઈ ગયું છે. ઓપરેશન કરાવવાનું તો એમાંથી સાવ રેડી. કોઈ જાતનું ઓપરેશન તો આપણે વિચારી જ નહોતા શકતા કે 6 મહિનાનું તો મને એમ કીધું બેડ રેસ્ટ આવશે, પ્લસમાં 6 મહિના પછી તમે જમીન ઉપર બેસી શકશો. અને પછી આગળનો સમય તો આપણે 6 મહિનાનું કીધું એટલે કે આઈડિયા આવે કે 1 વર્ષ તો સપોઝ લાગી જ જાય. અને દવા વગર હાવ રેડી, હવે બધું કામે કરું. તો આ વિડીયો યુટ્યુબમાં મૂકી શકીએ? તમે શું કહેવા માંગશો? સારું છે સાહેબનું રિઝલ્ટ, એક વખત જરૂર તમે મુલાકાત લેજો. તમને ઓપરેશનનું સજેશન કર્યું હોય તો સાહેબની રૂબરૂ આવી મુલાકાત લેજો. ટ્રીટમેન્ટ બહુ સારું છે અને બહુ તમને ફાયદાકારક છે. નો ટેબ્લેટ, નો ઇન્જેક્શન. મારા પટેલ અને એક તમે બંને મારા ભગવાન થઈને આવ્યા કે આ વસ્તુમાં પાર પાડી દીધા એમ. આ તો ભગવાનની કૃપા છે, આ બધું હરકું થાય છે બધાને, અને નિમિત્ત બનાવ્યા છે અને અમે સાજા કરીએ છીએ. નહીં સાહેબ, આ બહુ સારું કામ કરો છો. એમ કે તમે નથી કહેતા કે પૈસાનું મહત્વ નથી, પણ માણસને આશ્વાસન મળે એક વસ્તુ કે રસ્તો મળ્યો, સાચો રસ્તો, કે નહીં આ વસ્તુ અહીંયા આપણું કામ થઈ શકશે એમ. બાકી ઓપરેશન બી થાય છે એવું નહીં, પણ એ કેવું કે તમારા રિસ્ક ઉપર છે. અને આ એકચ્યુઅલી હું આપણે દવા વગર કરતા હોય તો ઘણાને શું છે કે ભાઈ સાહેબ પાસે જાવ એક વારમાં થઈ જશે. નહીં, હકીકતમાં એક વારમાં નથી થતું. ઘણાને લાગે સમય લાગે, ઘણાને 5 વારમાં આવવું પડે, ઘણાને 10 વાર આવવું પડે, ઘણાને 15 વારે આવવું પડે. અને એવું નથી સાહેબ, આપણે ઓપરેશન કરાવ્યું તો એ સાહેબ આપણે સજેસ્ટ કરે જ છે કે 3 મહિના તો ઓનલી બેડ રેસ્ટ. હા, એટલે 3 સિટિંગ થઈ ગઈ. આપણે આ દાખલા તરીકે ગણીએ તો 6 મહિના પછી તમે ચાલી શકો. 6 સિટિંગ થઈ ગઈ. એમ તમે રેગ્યુલર એમાં વર્ષ બગાડવા કરતા આમાં આવીએ તો જો તમને યોગ્ય લાગે તો આવો, તમે સાહેબની મુલાકાત લો રૂબરૂ, અને સારું જ છે એમ બધી રીતે. આપણે તો યોગ્ય લાગ્યું છે અને મને ઘણી રાહત છે. ખૂબ ખૂબ આભાર તમારો. ઓકે લૂઝ નહીં ગઈ.